ઋષિ ચિંતન ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત કરે છે. જન જન માં દેવત્વ જગાડો, આ ધરતી ને સ્વર્ગ બનાવો. યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય યુગ નિર્માણ યોજના નો ઉદ્દેશ જાહેર કર્યો કે મારા પ્રત્યક્ષ મનુષ્ય અને દેવતા અને ધરતી ને સ્વર્ગ બનાવી આજની વિષમ પરિસ્થિતિઓમાં આ સંકલ્પ ને સિદ્ધ કરવા ઋષિ ચિંતન ચેનલ ના માધ્યમથી જ્ઞાન રૂપી ગંગા ઇન્ટરનેટ જગતમાં પીરસવાનો અવસર પ્રાપ્ત થયેલ છે, જેમાં આ વિચાર ક્રાંતિની જ્ઞાન રૂપી પ્રસાદીને ગ્રહણ કરવાથી જીવનમાં એક આનંદ ઉત્સાહ ઉલ્લાસ જીવનની સફળતા તરફ લઈ જનાર ઋષિ ચિંતનની અમૃતવાણીની એક ઝલક પ્રસ્તુત કરી રહ્યો છું. ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે તીર્થ અને લોક કલ્યાણ. તીર્થ અથવા ક્ષેત્રનો અર્થ થાય છે પવિત્ર જગ્યા, જ્યાં મનુષ્યને સારા ઉપદેશ વડે મોક્ષનો માર્ગ બતાવવામાં આવે છે. ક્ષેત્રજ્ઞ એટલે આત્માના વિકાસનો વિચાર જ્યાં કરવામાં આવે છે તે ક્ષેત્ર. આ વ્યાખ્યા મુજબ જ્યાં ધ્યાન, પ્રાર્થના વગેરે માનવ વિકાસ તથા સેવાના કાર્યક્રમો હંમેશા ચાલે છે તે જ તીર્થ છે. આ રીતે દરેક ગામ તીર્થ બની શકે છે, દરેક મકાન તીર્થના સ્વરૂપમાં પરિવર્તન પામી શકે છે. જે કુટુંબમાં આત્મવિકાસનો પ્રયત્ન ચાલી રહ્યો હોય તે તીર્થ છે, અને જે પરિવારમાં સભ્યમાં ઝઘડા ચાલી રહ્યા હોય ત્યાં રાક્ષસનો અડો છે. આ રાક્ષસી વૃત્તિ આજકાલ મોટા મોટા તીર્થોમાં પેશી ગઈ છે, એટલે માટે આપણે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે જે મનુષ્યના પાવન કરે છે તે જ તીર્થ છે. તીર્થધામના પવિત્ર દ્રશ્યની યાદ અપાવતા તેનું મહત્વ ગામના લોકોને સમજાવવું અને તેમના પોતાના જ ગામમાં તીર્થની આદર્શ પવિત્રતા લાવવા માટે જાગૃત કરવા એને જ તીર્થ પૂજાનું મહત્વ ગણવું જોઈએ. ભગવાન બધી જગ્યાએ એક સમાન છે, એટલા માટે પોતાના હૃદયને બધા માટે સમાન બનાવવું જોઈએ. આવા સાત્વિક વિચારો, એવી સદભાવનાઓ બધા તીર્થધામો કરતાં શ્રેષ્ઠ પણે પવિત્ર તીર્થ છે. આ ભાવનાઓ વગેરે મોટા મોટા તીર્થધામોમાં જઈને કશું પ્રાપ્ત નહીં થાય. અખંડ જ્યોતિ, નવેમ્બર 1958, પેજ 10. જય ગુરુદેવ, જય ગુરુદેવ.